આજે દોસ્તો આપણે પહોંચી ગયા છે શ્રીનાથજી, જે રાજસ્થાની જમવાનું મળી રહ્યું છે. તો રાજસ્થાની જમવાની અંદર વાત આવે ને તો દાલ બાટી તો એ લોકોની શું કહેવાય, એ લોકોને સ્પેશિયલ ફૂડ કહી શકાય. અને પાપડનું શાક, ઘણા ટાઈમ પછી આજે પાપડનું શાક અમને મળી ગયું છે. અને એમાં જે મારવાડી જે બનાવતા હોય ને રાજસ્થાની, એની તો વાત જ અલગ હોય છે. તો તમને આપણે પાપડનું શાક મને તો બહુ ભાવે છે. અને બીજું છે આ સેવ ટામેટાનું શાક. આજે સેવ ટામેટાનું શાક. પહેલાં હું પાપડનું શાક ખાઉં. પાપડનું શાક તો એક નંબર જ બને. તમે ગમે એ વ્યક્તિ બનાવે ને, આ કાચા પાપડ રાખવામાં આવતા હોય છે. અને સેવ ટામેટાનું શાક, એમાં રતલામી સેવ નાખી છો એટલે ખાવાની. ઉત્કર્ષભાઈ, કયું સારું લાગ્યું તમને? સેવ ટામેટા મારું ફેવરેટ છે, પણ પાપડનું ટેસ્ટ કરું છે. તમને જાની ભાઈ? બંને બહુ સરસ, એક નંબર. પાપડ તો બહુ જોરદાર છે. હજુ પાપડનું શાક ઉત્કર્ષભાઈ ને પાપડ બહુ જોરદાર, ફેવરેટ. બહુ સરસ. મિત્રો તમે જોઈ શકો છો કે આપણી જે બધી જ વસ્તુ અલગ અલગ મંગાવી દીધી છે. અને હવે દાલ બાટીને પહેલા આવી રીતના આખી જે ચૂરમો કરવામાં આવતો હોય છે, ગરમા ગરમ હોય છે, અને જે ભઠ્ઠીની અંદર શેકવામાં આવતી હોય છે. ના, દાલ બાટી તો મોજ જ આવે, કારણ કે આ ક્યારેક ખાવ ને તો તબિયત આમ ખુશ થઈ જાય છે, મોઢું એકદમ ફ્રેશ ટુ ફ્રેશ થઈ જાય. અને દાલ બાટીની અંદર જે તીખી ચટણી નાખીને અને આવી રીતના જે એવું કહેવાય ને કે ચૂરો કરીને, અને આને દેશી ભાષામાં કહીએ ને તો ભાવ કહેવાય, ભાવ કરીને, અને પછી જે ખાવાને દાલ બાટીમાં પણ અલગ અલગ પ્રકાર આવતા હોય છે. હળદરવાળી દાલ બાટી આવે છે, ઘણી બધી દાલ બાટીઓમાં પ્રકાર હોય છે. પણ દાલ બાટી જે નેચરલ જે આવી રીતના ખાવાની મજા આવે ને, એની તો વાત જ ના કરી શકાય. અને હવે દોસ્તો આપણે હવે દાળ બાળ નાખીને ટેસ્ટિંગ કરશું. ચાલો હવે મીડિયમ ટેસ્ટ ને સરસ. આપણે છે ને દરેક વ્યક્તિ બાટી રાજુભાઈ, આ છે દાળ. છાસ લાવો, પાલા લાવો. આ દાલ બાટી, આ ટેસ્ટ કર. આ છે દાલ બાટી. એક મિનિટ. હવે અમને કેવું પડે, કેવું લાગે? દાલ બાટી છે એકદમ ટેસ્ટફુલ બનાવી છે. એને જો ચટણી, જે લસણની ચટણી બનાવી, એકદમ બેસ્ટ. પણ આ જગ્યાએ તમે ને સેવ ટામેટાનું શાક, એ તો ટેસ્ટ કરવા આવું જ જોઈએ. જગ્યા એકદમ નાની છે, પણ જો તમે ડાકોરમાં આવતા હોય ને તો રાજસ્થાનનું જમવાનું તમે ભૂલતા નહીં. જે શ્રીનાથજી કહેવામાં આવે, આપણી વાલી છાશ, અમૂલની છાશ. તમને કેવું લાગ્યું બા જમવામાં? જો પહેલી વખત મેં પાપડનું શાક ટ્રાય કર્યું, પણ મને એવું લાગ્યું કે ના ભાઈ, પાપડનું શાક એટલે હું બીજી વખત આવીશ તો પહેલાં એમ જ કહે કે ભાઈ હજુ એમને કહેજો રાજસ્થાની આ બધી સ્પેશિયલ વસ્તુ છે. આ ક્યાંક જ આ લોકો ખવડાવે, કારણ કે આ કોઈને ભાવે નહીં એવી વસ્તુ છે, કારણ કે કાચા પાપડ રાખવામાં આવતા હોય છે. પહેલી જ વખત ટ્રાય કર્યો ને એમાં મને ખબર પડી કે ના તમારે એવું છે. અને હજુ એક વસ્તુ એ લોકોને કહેજો, કદાચ મરચાનું શાક. તમારું શું કહેવું છે ભાઈ? તમે શું મંગાવ્યું? સેવ ટામેટાનું શાક અને રોટલી. અને એમાં છાશ નાખી કે એ લોકો એવી આપી તમને ઓલા શાકમાં? મોરું શાક બન્યું છે એટલે થોડું બરોબર. એ ભાઈ મોરું ખાવા વાળા છે,
બાકી જે રાજસ્થાનમાં આવો ને તો તીખું જ ખાવા મળશે. એટલે તમારે તો આપણે રાજુભાઈ મોરું તીખું જે કોઈ જેવું કેવું એ પ્રમાણે અલગ અલગ બનાવી દઈએ. તમને કેવું લાગ્યું ભાઈ? મારે તો 4 મહિના છે પણ આ લોકો મને લઈને આવ્યા છે પણ મોઢામાં પાણી આવે છે રાજુભાઈ. બસ કાલે ફરી આવવું પડશે. કાલે ફરી આવવું પડશે. રાત નીકળી જાય તો એક ટાણું બપોર કરી લીધું હશે એમ ને. અને હવે આપણા જબરજસ્તી લઈને આવ્યા છે. ભાઈ થોડો કંટ્રોલ કરજો કાલ લગી. ઉત્કર્ષભાઈ તમને મજા આવી ને? પાપડનું શાક ગમ્યું? તો દોસ્તો હવે આપણે મળશું મેળે ખેડે, મળશું ગામ ગઈએ, નહીં મળીએ મેકરણ તેથી ધરતી તકતીએ. અને આવી રીતના પાછા અનોખા વિડીયો, અનોખી દુનિયા, અનોખો સ્વાદ લઈને પાછા આવતા રહેશું. જય માતાજી, જય મોગલ, જય હિન્દ, જય રણછોડ. અને ડાકોરમાં આવો ને તો એ જગ્યાએ તો આવજો જ. જગ્યા નાની પણ બાકી કામ બહુ ઊંચું છે આ લોકોનું. એડ્રેસ કયું કહેવાય? રણછોડપુરાની. અને આ લોકો સવારે બનાવો કે નથી બનાવતા રાજભાઈ? સવારે બનાવો. આ જગ્યાએ પહોંચી જાય ને ખાજો, મજા આવશે. કારણ કે તમને જગ્યા જોઈને તમને એવું લાગશે કે શું હશે, પણ ટેસ્ટ એકદમ બેસ્ટ છે ભાઈ. અસલી મારવાડી છે. અને મારવાડીના હાથમાં તો જાદુ હોય છે. ખાવાનું તમારે જો ટેસ્ટફુલ ને તીખું ખાવું હોય ને તો મારવાડીની દુકાને પહોંચી જાવ, મજા આવશે. આજે મિત્રો જે આપણે રાજસ્થાની દાલ બાટીનો જે ટેસ્ટ કર્યો, ખરેખર મજા આવી ગઈ. આજે તમને રેસીપી બતાવી દઈએ. પહેલા તો તમને ભાવ બતાવી દઈએ. એકદમ રિઝનેબલ ભાવ છે. બધાએ લગભગ 50 રૂપિયાથી કોઈ હાઈએસ્ટ વસ્તુ નથી. અને આ જગ્યાએ તમે કદાચ ડાકોરની અંદર આવો ને તો તમે આ જગ્યાએ ટેસ્ટ કરવા આવજો, કારણ કે મજા જ આવશે. કારણ કે દેશી વસ્તુની જે મોજ છે ને એ તો આખી અલગ જ વસ્તુ હોય છે. અને આ તમે જોવો છો કે આ બાટી એકદમ ધીમા તાપે છે કોલસાની ઉપર જે આ શેકવામાં આવતી હોય છે, જે ઘઉંના લોટની બનાવવામાં આવતી હોય છે. થોડોક જાડો લોટ હોય છે, એની અંદર જે જીરું નાખવામાં આવતું હોય છે. અને આ બધી વસ્તુ નાખીને જ્યારે બાટી એને ધીમા તાપે જે શેકવામાં આવતી હોય અને જે ચૂલા ઉપર જ બનતી હોય, એટલે એની તો મીઠાશ આપણે બધા જાણીએ છીએ કે જે રાજસ્થાની વસ્તુ વધુમાં વધુ ચૂલા ઉપર જ બનાવવામાં આવતી હોય છે. એટલે એની મીઠાશની વાત જ આપણે ના કરી શકીએ. નાને બનાવી થોડીક અઘરી હોય છે, કારણ કે એક એક વસ્તુ ધીમે ધીમે શેકાઈ જાય. આ કોકને માથામાં મારો તો માથું ફોડ નાખે એવી તો એ બાટી હોય જાડી. અને આપણા માટે જે બની રહ્યું છે સેવ ટામેટાનું શાક. જ્યારે રીતે પાણી નાખવામાં આવ્યું છે અને આજે સેવ નાખી દીધી છે અત્યારથી જ. થોડીક જાડી સેવ નાખી છે. નમક, પછી એમનો જે પોતાનો સિક્રેટ મસાલો. વધુમાં વધુ વધારે હોટલવાળા છે ને જે આપણે કિચન કિંગ મસાલો આવે એ વધારે યુઝ કરતા હોય છે, કારણ કે એનાથી જે ટેસ્ટ આખો અલગ આવતો હોય છે. અને પાછા થોડાક જે રતલામી જે સેવ આવે, જે રતલામી ગાંઠિયા, એ વસ્તુ નાખવામાં આવી છે. એટલે તીખી જ હોય છે. આ દેશી જે સેવ ટામેટાનું શાક તૈયાર થઈ ગયું છે આપણું. લાગે છે ને બાકી સરસ મજાનું. જે આવું યાર આવ્યું હોટલમાં જે મજા આવે ને ભાઈ. અને પછી એમાં જે કોથમીરનો શણગાર કર્યો હોય, અને ખરેખર સાચું કહું ને ભાઈ, બહુ જ મજા આવી ગઈ. ડાકોરની અંદર રહ્યા ને શ્રીજી થાળ, અને પછી જે એક રસ્તામાં આ જે હોટલ ખાવાની એટલી મજા આવી ગઈ હતી. અને આવી જગ્યાએ સસ્તું ને સારું મળી જાય ને તો મોજ આવી જાય. અને આ જે ગરમા ગરમ રોટલી, જે આપણે ગુજરાતી રોટલી, નકર રાજસ્થાન જે મારવાડીની રોટલી આખી અલગ આવતી હોય છે. એ લોકો જાડી રોટલી બનાવતા હોય છે, પણ આ તો એ ગુજરાતી લોકો આપણે આ વસ્તુ ન ખાઈ શકતા હોય. એટલે આ જે આપણી ગુજરાતી રોટલી બનાવવામાં આવી રહી છે, નકર એ લોકો જે આપણે રોટલો આવે ને એવી તો એ લોકો રોટલી બનાવતા હોય છે. જાડી રોટલી હોય છે. કોણે કોણે જે રાજસ્થાનની તો ટેસ્ટ તો બહુ બધા કર્યો હશે. મારા ઘરની બાજુમાં છે ને ભાઈ, રાજસ્થાની લોકો જે હતા ને ત્યારે લોકો ખવડાવતા હતા, મજા આવી જતી હતી. કારણ કે એ લોકો જે બાટી અને એ લોકોનું જે શાક બનાવતા હોય ને, મોજ આવી જાય. વધારે લસણનો વધારે ઉપયોગ કરતા હોય છે. અને આ સરસ મજાની જે આપણી રોટલી ગરમા ગરમ બની રહી છે અને મજા આવે છે. તમને મજા આવે છે ને મિત્રો? બસ આવી રીતના વિડીયો જોતા રહેજો અને વિડીયો શેર કરતા રહેજો. ત્યાં લગીને આપણી આ કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો. આવી રીતના વિડીયો જોતા રહેજો. જય માતાજી, જય મોગલ, જય હિન્દ, બાય બાય.